वैदिक साधना जूनागढ़ आध्यात्मिक केन्द्र में हूँ आप सबनों हार्दिक स्वागत करू छू। मित्रों, जो कि मैं घनी भविष्यवाणी करिए छे, परंतु ताजेतर में मैं सूर्य परिवर्तन समय सौथी मोटी भविष्यवाणी करी हती अने ते 100% साची पण साबित थई रही छे। खात्री माटे तमे ऊपर क्लिक करी अने मारा अगाउना वीडियो जोई पण सको छो। सिंह राशिना लोको वर्तमान युगमां व्यक्तित्वना सर्वांगी विकास माटे मात्र पैसानी जरूर नथी, परंतु नसीब अने भाग्यनी पण जरूर पड़े छे, कारण के तेमनी मदथी आपणे आपणा जीवननो हेतु सिद्ध करी शकीए छीए। कुंडलीमां शुभ ग्रहो भावी जीवननुं निर्माण करे छे अने आ शुभ ग्रहोनी स्थिति मार्च महिनामां तमारा अधूरा सपना पूरा करवा जई रही छे। घर, परिवार, नौकरी अने आर्थिक जीवन केवुं रहेशे, मार्च महीनो खरेखर तमारुं जीवन बदली सके छे के नहीं, ते जाणवा माटे वीडियो जरा ध्यानथी जोजो, कारण के हूँ आ बधी बाबतो विशे चर्चा करीश अने तमारा मासिक राशिफळ पण प्रकाश करीश। परंतु सौ प्रथम हूँ तमारुं ध्यान ग्रहोनी स्थिति पर केन्द्रित करवा माँगु छू। आत्मा अने नौकरीना कारक सूर्य भगवान, व्यापारना कारक बुध अने उच्च पद आपनारा गुरुग्रह त्रणेय आपणी कुंडलीमां अचानक धन लाभना भावमां राजयोग रची रह्या छे। आवकना घरमां मंगळ शनि सप्तममां अने शुक्र भाग्य भावमां रहेशे, जे तमारा माटे आश्चर्यजनक परिणामो आपशे। तो चालो जाणीए सिंह राशिफळ मार्च 2023। सिंह राशिना जातकों माटे मार्च महीनो घणी बधी आशाओ अने अपेक्षाओ पूर्ण करनारो रहेशे, कारण के 1 मार्च थी 31 मार्चनी वच्चे आ महीने जे पण ग्रहोनी स्थिति बदलाई रही छे ते तमारा माटे फायदायक बनी रही छे। मार्चनी शरूआतमां तमे उत्साहथी भरपूर हशो, तमे जोखम उठावानी अने खूब ज ऊंचू विचारवानी मानसिक स्थितिमां रहेशो अने आ स्थिति तमारी सफळतानुं कारण पण बनशे। सौ प्रथम जे लोकोने लाभ मळवानो छे ते छे विद्यार्थीओ, महिलाओ अने वेपारी मित्रों, कारण के मंगळ तमारा माटे आवकना घरमां धननो मार्ग खोली रह्या छे। छेल्ला केटलाक दिवसोथी तमे भले कोई पण प्रकारनी समस्यामांथी पसार थई रह्या होय, परंतु मार्चमां तमने तेमांथी मुक्ति मळी जशे। संपर्को वधशे, भाग्यना सहयोगथी तमारी आवकमां पण वधारो थशे। मारा पर विश्वास करो, मार्चमां तमारी आवक तमे विचारो छो तेना करता पण वधु वधशे। सिंह राशिना जे लोको देवानी स्थितिमां छे, एटले के कर्ज थयुं छे, તેમનું દેવું સમાપ્ત થઈ શકે છે। જે લોકો ઘણા દિવસોથી લાંબી માંદગીથી પીડાતા હતા, દુખી હતા, તેમને રાહત મળશે। 12 ફેબ્રુઆરીથી મંગળ મિથુન રાશિમાં પહોંચતા તમે ત્યાંથી જનસંપર્ક, ઇવેન્ટ્સ, નવા લોકો સાથે સંપર્ક કરવામાં રસ દાખવશો અને આ સ્થિતિ તમારા કૌટુંબિક અને સામાજિક તેજસ્વીમાં પણ વધારો કરશે। મિત્રો, એક વાત સાચી છે કે તમે ધન અને કામકાજથી વંચિત નહીં રહી શકો, કારણ કે જ્યારે પણ 8મા ભાવમાં સૂર્ય, બુધ અને ગુરુનો સંયોગ થાય છે ત્યારે વ્યક્તિ સર્વત્ર વિજયી બને છે, રાજ્ય અને કેન્દ્ર તરફથી સહકાર મેળવે છે, આર્મી, પોલીસ, સાહસિક કાર્યોમાં એવોર્ડ, સરકારમાં ઉચ્ચ હોદ્દો ધરાવે છે, આ સાથે તે સમાજમાં પ્રતિષ્ઠા અને માન સન્માન પણ પ્રાપ્ત કરાવે છે। સિંહ રાશિના લોકો, જો તમે રાજનીતિ સાથે સંબંધિત છો, વેપારી છો, પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં મોટા હોદ્દા ઉપર છો, ન્યાયના ક્ષેત્ર સાથે સંકળાયેલા છો, રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા છો, આયાત નિર્યાત અને ઓટોમોબાઈલ જેવી કંપનીઓ સાથે કાર્ય કરો છો અથવા તો સંકળાયેલા છો, તો મારો વિશ્વાસ કરો, તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે અને શનિના રાશિ પરિવર્તનને કારણે પણ લાભ મળશે। સૌ પ્રથમ જેઓ વિદેશ જઈને સ્થાયી થવા ઈચ્છે છે, ભણવા ઈચ્છે છે, તેમને તે તક મળશે। જે વિદ્યાર્થીઓ પાસે ડિગ્રી છે, ક્ષમતા છે, પરંતુ કામ નથી, તેમને પણ કામ મળશે। જે પ્રેમીઓના સંબંધોમાં તિરાડ છે, તે તિરાડ ભરાઈ જશે, એટલે કે માર્ચમાં તમારા સંબંધો ફરી સારા થશે। જે લોકો સંતાન ઈચ્છે છે, તેમને સંતાન સંબંધી સારા સમાચાર મળશે, એટલે કે તમે માની શકો છો કે માર્ચ તમારા માટે સ્વપ્ન સાકાર કરનારો બની રહેશે। આ ઉપરાંત હું તમને એક વધુ માહિતી પણ આપવા માંગુ છું કે શુક્ર પણ તમારા 9મા ભાવમાં એટલે કે રાહુ સાથે સ્થિત છે, તો તે શહેર, રાજ્ય, દેશ, વિદેશ, પ્રવાસની તકો પણ પ્રદાન કરશે, તમને પ્રખ્યાત બનાવશે। જો તમે રમતગમત, અભિનય, ગાયન, સંગીત
મેડિકલમાં છો અથવા તમે એન્જિનિયર છો, તમારા હાથ ઉપર સારી તકો આવશે. તમારામાંથી ઘણાને રોજિંદી રોજગાર માટે યોગ્ય જગ્યાએ કામ કરવાની તક મળશે. તેમ છતાં 16 ફેબ્રુઆરી અને 21 ફેબ્રુઆરી વચ્ચે તમને આરામ કરવાની અને તમારી સંભાળ લેવાની સલાહ આપવા માંગુ છું. કારણ કે સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે, નજીકના લોકો માટે સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને કેટલીક અસંતોષકારક ઘટનાઓ પણ બનશે જે તમારા માનસિક તણાવને વધારી શકે છે. તેમજ 22 ફેબ્રુઆરી પછી તમે વિચિત્ર પરિસ્થિતિમાં હશો. ભાવનાત્મક રીતે અથવા અન્ય કોઈ પણ રીતે પરિસ્થિતિ તમારા પક્ષમાં ન પણ હોઈ શકે, તેથી અગાઉથી તૈયાર રહો. મિત્રો, જો તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી છે, કોઈ અશુભ યોગો નથી બનતા, તો માર્ચમાં તમે અધરમાં પડેલા પ્રોજેક્ટ અને ઉદ્યોગ ફરી શરૂ કરી શકશો. જેમણે અન્ય કોઈ જગ્યાએ લાખોનું રોકાણ કર્યું છે તેમને સારું એવું રિટર્ન મળી શકશે. જે લોકો નવું પ્રોજેક્ટ શરૂ કરવા માંગે છે તેઓને તક મળશે. તમે જ્યાં ડીલ કરવા જશો ત્યાં તમને સફળતા મળશે. એટલે કે માર્ચ મહિનામાં સરકારી નોકરી કે ખાનગી જગ્યાઓ પર કામ કરતા લોકો માટે સારા દિવસો આવશે. તમારા કામની પ્રશંસા થશે, નોકરીમાં પ્રમોશનની સંભાવનાઓ બનશે, પછી તમારું વર્ચસ્વ પણ વધશે. મિત્રો, હું હંમેશા કહું છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ તેમજ દુર્યોગ રહેલા હોય છે. જ્યોતિષના કેટલાક એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે એકવાર કુંડલીનું વિશ્લેષણ અવશ્ય કરાવવું જોઈએ. આપ જોઈ રહ્યા હતા સિંહ રાશિફળ માર્ચ 2023. ફરી મળશું આવતા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.